नमस्ते विद्यार्थी मित्रों, ऑनलाइन शिक्षण में आप सर्वनु हार्दिक स्वागत है। आज आप धोरण 8 जेमा छठू काव्य आप गया वीडियो में जोयु हतु, तूफानों की और बराबर छे, अने कवि परिचय पण आपणे मेळवी लीधो हतो। हवे आपणे काव्य 6 ने समझिए। सौ प्रथम एनुं गान करीशुं अने पछी काव्यने समझीशुं। तो मारी साथे तमे पण पाठ्यपुस्तक खोली अने गावा माटे अने समझवा माटे तैयार थई जजो। हवे आपणे काव्य 6 તમે પણ પાઠ્યપુસ્તક ખોલી અને મારી સાથે તૈયાર થઈ ગયા હશો, સાથે પેન્સિલ પણ લઈ લેજો, જેનાથી અમુક શબ્દ તમારે સમજમાં ન હોય તો તેનો અર્થ પણ આપણે લખી શકીએ, બરાબર છે? તો હવે આપણે કાવ્યનું સૌ પ્રથમ ગાન કરીએ। તૂફાનો કી ઓર ઘુમાદો નાવિકનિજ પતવાર, तूफानों की ओर घुमा दो नाविक निज पतवार। आज सिंधु ने विष उगला है, लहरों का यौवन मचला है। आज सिंधु ने विष उगला है, लहरों का यौवन मचला है। आज हृदय में दई में और सिंधु में साथ उठा है ज्वार। आज हृदय में और सिंधु में साथ उठा है ज्वार। तूफानों की ओर घुमा दो नाविक निज पतवार, तूफानों की ओर घुमा दो नाविक निज पतवार। लहरों के स्वर में कुछ बोलो, इस अखंड में साहस तोलो। लहरों के स्वर में कुछ बोलो, इस अखंड में साहस तोलो। कभी कभी मिलता जीवन में, कभी कभी मिलता जीवन में तूफानों का प्यार। कभी कभी मिलता जीवन में तूफानों का प्यार। तूफानों की ओर घुमा दो नाविक निज पतवार, तूफानों की ओर घुमा दो नाविक निज पतवार। यह असीम निज सीमा जाने, सागर भी तो यह पहचाने। यह असीम निज सीमा जाने, सागर भी तो यह पहचाने। मिट्टी के पुतले मानव ने, मिट्टी के पुतले मानव ने कभी न मानी हार। मिट्टी के पुतले मानव ने कभी न मानी हार। तूफानों की ओर घुमा दो नाविक निज पतवार, तूफानों की ओर घुमा दो नाविक निज पतवार। सागर की अपनी क्षमता है, पर माफी भी कब थकता है। सागर की अपनी क्षमता है, पर माझी भी कब थकता है। जब तक सांसों में स्पंदन है, उसका हाथ नहीं रुकता है। जब तक सांसों में स्पंदन है, उसका हाथ नहीं रुकता है। इसके ही बल पर कर डाले, इसके ही बल पर कर डाले सातों सागर पार। इसके ही बल पर कर डाले सातों सागर पार। तूफानों की ओर घुमा दो नाविक निज पतवार,
तूफानों की ओर घुमा दो नाविक निज पतवार। तो अहीं आपणे काव्य गायुं, हवे सौ प्रथम तो एने समझिए। तो बता विद्यार्थी मित्रों, पेज नंबर 33 खोल छे। हवे तूफानों की ओर घुमा दो नाविक निज पतवार, शुं कीधुं छे के हे नाविक, तू तोफानोनो सामनो करवा माटे तारू शुकान तोफानीनी दिशामां फेरवी दे, पतवार एटले के फेरवी दे। आज सिंधु ने विष उगला है लहरों का यो वन मचला है, शुं कीधुं छे के आज सिंधु ने विष उगला है के आजे समुद्रए झेर ओप्युं छे, लहरो गायो वन मचला है ने विकट परिस्थितिओ ऊपर उत्पन्न कर्युं छे ने मोजा पण उछड़ीने तारी नौकाने गड़ी जवा मांगे छे। आज हृदय में और सिंधु में साथ उठा है ज्वार, शुं कीधुं छे के आज सिंधु नदी, तमे नाम सांभळ्युं हशे, सांभळ्युं छे ने, तो के आजे समुद्रए झेर ओप्युं छे, एवुं लागे छे के विकट परिस्थितिओ उत्पन्न करी शके छे, एवा मोटा मोटा मोजाओ उछड़ी अने तारी नौकाने ते गड़ी जवा मागे छे। समुद्रमां भरती आवे छे तेम कविना हृदयमां पण आज भावनाओनी भरती आवे छे। जो के जेवी रीते समुद्र गांडो थाय छे त्यारे तेनी मोजा एकदम ऊंचा उछड़े छे ने, એવી રીતે કવિના હૃદયમાં પણ ભાવનાઓની ભરતી આવી છે, એટલે કે ભાવનાઓનો પ્રેમ ઉત્પન્ન કર્યો છે। લહરો કે સ્વર મેં કુછ બોલો ઇસ અઘંડ સે સાહસ તોલો કભી કભી મિલતા જીવન મેં તૂફાનો કા પ્યાર, શું કીધું છે કે જેમ સમુદ્રના મોજાનો અવાજ વધી રહ્યો છે અને એમનું જોર વધી રહ્યું છે, તેમ તું પણ તૈયાર થઈને વાવાઝોડાની સામે અડીખમ ઊભો રહે અને તારામાં કેટલી હિંમત છે તે તું જોઈ લે। આ જીવનના તોફાનમાં પ્રેમ ભાગ્યે જ મળે છે, જો ભાગ્યશાળી લોકો જ તોફાનોનો સામનો કરી શકે છે। જો કીધું છે ને કે આ સમુદ્રની સાથે સરખાવી અને આપણને કહે છે કે જેમ સમુદ્રમાં મોજાનો અવાજ વધી જાય છે, એ જેમ દરિયો તોફાને ચડે એટલે મોજાનો અવાજ વધારે આવે છે, એવી રીતે કવિ પોતે ભાવનાઓની ભરતીની વાત કરતા કરતા કહે છે કે એમનામાં એટલી બધી ભાવના ઉત્પન્ન થઈ છે કે તેમનો અવાજ વધી રહ્યો છે અને એવું લાગે છે કે જ્યારે જોર જોરથી વધી રહ્યો હોય અને તેની તૈયારીઓ થઈ રહી હોય, કેમ વાવાઝોડું આવે એટલે આપણે અડીખમ ઊભા રહીએ છીએ, એવી રીતે તેમની હિંમત બમણી થતી જાય છે। તેવી રીતે આ જીવનરૂપી તોફાનનો પ્રેમ તો ક્યારેક ભાગ્યે જ મળે છે, બરાબર છે ને? તો ભાગ્યશાળી લોકોને જ આ તોફાનનો પ્રેમ અને સામનો કરી શકે છે। જે ભાગ્યશાળી હોય લોકો, એ લોકો જ તોફાનોનો પ્રેમ મેળવી શકે છે અને એ જ તોફાનોનો સામનો કરી શકે છે। ત્રીજું આપણને પૂછે પાછળના પેજ ઉપર કે યહ અસીમ નિજ સીમા જાને સાગર ભી તો યહ પહોંચાને, મિટ્ટી કે પુતલે માનવને કભી ન માની હાર, તૂફાનો કી ઓર ઘુમા દો નાવિક નિજ પતવાર। શું કીધું છે કે આ સમુદ્ર અને તે તોફાન આજે અસીમ દેખાય છે, તેમનો સામનો ભાગ્યે જ કોઈ કરી શકે છે, બરાબર છે ને? એ સમુદ્રમાં એટલી ભરતી આવતી હોય તો કોઈ જાય ન જાય, તો એવી રીતે જેવી રીતે આ સમુદ્રના તોફાનમાં આજે સીમા દેખાતી હોય એવી રીતે તેમનો સામનો ભાગ્યે જ કોઈ કરી શકે છે। એવી રીતે મનુષ્ય બધું જ કરી શકે છે, પણ હે નાવિક, તું તારી આ નાવ લઈને નીકળી પડ અને સાગરને દેખાડ કે માનવી માટીનું ખાલી પૂતળું હોવા છતાં સમુદ્રની સામે પણ હારી નહીં શકે। મનુષ્ય ક્યાંક પણ પોતાની હાર માની નથી। જો આપણે સાતમામાં શીખી ગયા ને ધરતી કી શાન, બરાબર છે,
તો ધરતી કી શાન કાવ્યમાં આપણે જોયું હતું કે માનવ ધારે તે કરી શકે છે, એના મનમાં જેવો તમારો વિચાર એવું તમે કરી શકો, કે છે ને જેવું ખાવ તેવો ઓડકાર આવે એ પ્રમાણે, કે માનવી ધારે તે મનુષ્ય એક જ વ્યક્તિ એવું છે કે જે પોતે ધારે તે કરી શકે છે. એટલા માટે આપણને કીધું છે કે મનુષ્ય ક્યાંય પણ પોતાની હાર માની લેતો નથી, આગળને આગળ સાહસ કરવા માટે તૈયાર થઈ જાય છે. આગળ આપ્યું છે કે સાગર કી અપની ક્ષમતા હે પર માફી ભી કબ થકતા હે, જબ તક સાંસ મે સ્પંદન હે ઉસકા હાથ નહીં રૂકતા હે, ઇસકે હી બલ પર કર ડાલે સાતો સાગર પાર, તૂફાનો કી ઓર કુમા દો ના વિકની છે પતવાર. કે સમુદ્રની પાસે તેના મોજાની તાકાત છે, તાકાત છે ને, એવી રીતે મનુષ્યમાં પણ પોતે પોતાના પર વિશ્વાસ હોય તો એ વિશ્વાસ એ એની તાકાત બની જાય છે. પણ જેવી રીતે સમુદ્રમાં નાવિક પાસે તો હિંમત અને આત્મવિશ્વાસ છે જ, પરંતુ થાકને કે ગણકારતો નથી. જો થાકને તે ગણકારે તો મેળ આવે, સમુદ્રમાં જવું હોય તો નાવિક પોતે મક્કમ ન થાય તો એની નાવ થોડીક ચાલી શકે છે, નથી ચાલી શકતી. એવી રીતે કીધું છે કે આપણો આત્મવિશ્વાસ એ આપણો સૌથી મોટો આપણું ઓલું છે, કે આપણને વિશ્વાસ હોવો જોઈએ કે ના હું આ કરી શકીશ, તો એ કામ ક્યારે એવું નથી કે ન થઈ શકે, બરાબર છે. જો તમને આત્મવિશ્વાસ હોય તો એ કાર્યમાં આપણે સફળતા મેળવી શકીએ છીએ. તો થાકને તે ક્યારે ગણકારતો નથી. જ્યાં સુધી નાવિકનો શ્વાસ ચાલી રહ્યો છે ત્યાં તે પોતાની નૌકા આગળ ધપાવતો જ રહેશે, કે જેવી રીતે જીવનરૂપી નાવડીમાં જ્યાં સુધી શ્વાસ ચાલી રહ્યો છે ત્યાં સુધી આપણે આપણી નાવને આગળને આગળ ધપાવતા રહીશું. હે નાવિક, તે તારી હિંમત અને તાકાતના બળે સાતે સમુદર પાર કર્યા છે, કે તારા આત્મવિશ્વાસને કારણે હે માનવ તું સાત સમુદર પણ પાર કરી શકે છે, માટે તારી આ નૌકાને સાથે સાથે આગળ વધાવતો રહે. હે નાવિક, તારું જે આ સુકાન છે તેને તોફાનોની તરફ ફેરવી દે અને આ જીવનમાં સફળતા મેળવવા માટે તું કંઈક ને કંઈક કરતો રહે અને તારી જે નાવડી છે તેને આગળ ને આગળ ધપાવતો રહે. આ કાવ્ય સરસ મજાનું છે, જો કે સાગરની સાથે સરખાવી અને આપણને ઘણી બધી સમજણ આપી દે છે ને. તો નીચે શબ્દાર્થ જોઈ લઈએ, કે નાવિક એટલે કે નાવ ચલાવનારને નાવિક કહેવામાં આવે છે, એટલે કે નાવ ચલાવવાળા, બરાબર છે. ત્યાર પછી નીચ, નીચ એટલે કે અપના, પતવાર એટલે કે નાવ ચલાને વાલી લડકી જે આપ્યું છે ચપ્પુ, બરાબર. ત્યાર પછી જ્વાર, જ્વાર એટલે કે તોફાન, સમુદ્રમાં પાણી કા બટના એટલે કે પાણી જેવી રીતે ઊંચે ચડે છે તેને આપણે તોફાન કહીએ છીએ. અંગઢ એટલે કે આંધી, અસીમ એટલે કે સીમાહીન, જીસકી કોઈ સીમા ન હોય એને અસીમ કહેવામાં આવે છે, કે જેની કોઈ સીમા નથી. ક્ષમતા એટલે કે શક્તિ અને યોગ્યતા. ત્યાર પછી સ્પંદન એટલે કે ચેતના અને ધડકન. બલપર, બલપર એટલે સહારે, બરાબર છે. તો અહીંયા આ વિડીયો આપણે પૂરો કરીશું. આવતા વિડીયોમાં આપણે અભ્યાસ જોઈશું. ઘરે બધાએ આ કાવ્ય એક વખત લખી અને પાકી કરવાની છે, બરાબર છે. અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.